ક્લાસિકલ લેરિચ સિન્ડ્રોમ, ઓકે, 50-year-old મેલ હોય, ક્રોનિક સ્મોકર હોય, પ્રેઝેન્ટેડ ટુ ધ હોસ્પિટલ, ઇન્ટરમિટન્ટ ક્લાઉડિકેશન બોથ થાય બટક, okay, arterial disease with aortoiliac involvement, okay, aortoiliac involvement is there. which of the following is which of the following statement is true about the retrosternal goiter? રેટ્રોસ્ટર્નલ ગોઈટર હોય ને એમાં મોસ્ટ ઓફ ધ રેટ્રોસ્ટર્નલ ગોઈટર હોય ને કેન બી રિમૂવડ બાય ધ નેક ઇન્સિઝનથી જ મોસ્ટ ઓફ ને રિમૂવ કરી દેશું, ઓકે. અને CECT ઓફ નેક થોરેક્સ ઇઝ ધ ઇન્વેસ્ટિગેશન ઓફ ધ ચોઇસ. યસ. પછી નેક્સ્ટ ક્વેશ્ચન, વિચ while performing a surgery on patient ક્લિનિકલ હિસ્ટ્રી કહે છે પેરિટોનાઇટિસ છે, ડાયવર્ટિક્યુલમ ફોર્મેશન ઇઝ સીન અલોંગ વિથ ફિકલ પેરિટોનાઇટિસ. વોટ ઇઝ ધ હિંચી? તો ફિકલ તો હિંચી કયું જશે? દેટ ઇઝ સ્ટેજ 4, ઓકે. ફિકલ પેરિટોનાઇટિસ બિલોંગ ટુ ગ્રેડ 4, ઓકે. તો આપણે હિંચી જોઈએ, 4 ફિકલ, 3 પુરુલેન્ટ, ઓકે. 1 શું છે? દેટ ઇઝ પેરિકોલિક, ઓકે. મિસેન્ટ્રિક ઓર પેરિકેલિક. અને સ્ટેજ 2 ઇઝ પેલ્વિક. સ્ટેજ 2 પેલ્વિક, 3 પુરુલેન્ટ, 4 ફિકલ, ઓકે. 80-year-old woman presenting complaint of fatigue. On imaging she was a scleroatrophic gallbladder. કેવું હે? Found to have scleroatrophic gallbladder, okay, with impacted stones, okay. With impacted stone છે. Large stone was also present in the common bile duct, okay, and biliary tree is dilated, okay. CBD માં duct છે. What is the next step? CBD માં duct હોય તો આપણો next step હોય ERCP, okay. That is ERCP આપેલું જ ઓપ્શનમાં. જો 80-year-old woman છે, imaging shows scleroatrophic gallbladder, impacted stone in the bile duct, chronic cholelithiasis and chronic choledocholithiasis. ERCP is the next line of management, okay. MRCP છે એમાં શું દેખાય? બિડેડ જેવું કંઈક દેખાય, ઓકે. ધેર ઇઝ પ્રાઇમરી સ્ક્લેરોઝિંગ કોલેન્જાઇટિસ છે, ઓકે. MRCP showing multiple area of intrahepatic bleeding દેખાય. યસ, there is a bleeding is seen. This is PHC માં આવું bleeding દેખાય, પ્રાઇમરી સ્ક્લેરોઝિંગ કોલેન્જાઇટિસ, ઓકે. ઓટો ઇમ્યુન કન્ડિશન છે, ઇન્ટ્રા અને એક્સ્ટ્રા હેપેટિક બંને, જો કમાં IL બંને આવે, ઓકે. IL 2 વાર I આવે તો IL બંને આવે, દેટ ઇઝ ઇન્ટ્રા હેપેટિક પ્લસ એક્સ્ટ્રા હેપેટિક છે, ઓકે. પ્રાઇમરી સ્ક્લેરોઝિંગ કોલેન્જાઇટિસ. નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? 5-year-old ને વિલ્સન હતું, consider for liver transplant. Which of the following is not a parameter in selection criteria for transplantation? કયું નથી? તો કિંગ્સ કોલેજ ક્રાઇટેરિયાની વાત થઈ રહી છે, ઓકે. એજ લેસ દેન 10 year, યસ. પ્રોથ્રોમિટાઇન મોર દેન 100 સેકન્ડ, બિલિરુબિન મોર દેન 300 મિલીમોલ પર લીટર, અને જોન્ડિસ લેસ દેન 7 નહીં, પણ જોન્ડિસ, ઓકે. જોન્ડિસમાં કેવું હોય કે વિલ્સન ડિઝીઝ, જોન્ડિસ મોર દેન 7 days ક્રાઇટેરિયા ફોર ધ કિંગ કોલેજ ક્રાઇટેરિયા, ઓકે. કિંગ કોલેજ ક્રાઇટેરિયા એ છે, ઓકે. પ્રોથ્રોમિન 100 છે, એજ લેસ દેન 10 or more than 40, જોન્ડિસ મોર દેન 7 days, ઓકે. દેટ ઇઝ ક્રાઇટેરિયા. પેરાસિટામોલ ઇન્ડ્યુસ ને એવી રીતે હોય. મોસ્ટ કોમન ન્યુરોએન્ડોક્રાઇન ટ્યુમર ઓફ ધ પેનક્રિયાઝનો ન્યુરોએન્ડોક્રાઇન કયો? ઇન્સ્યુલિનોમા મોસ્ટ કોમન ન્યુરોએન્ડોક્રાઇન ટ્યુમર ઓફ ધ પેનક્રિયાઝ, ઇન્સ્યુલિનોમા, ઓકે. 4 per million થાય. ઇન્સ્યુલિનોમા ઇઝ મોસ્ટ કોમન. એસેપ્સિસ wound scoring take place all of the following consideration. એસેપ્સિસમાં બધું કરશું, પણ પહેલા પુરુલેન્ટ, આપણે એવું પુરુલેન્ટ, ઇરિધિમા, સેપ્સિસ, ઓકે. એડિશનલ ટ્રીટમેન્ટ, ઓકે. પછી ડઝ નોટ ટેકન ઇન્ટુ કન્સિડરેશન, તો ઇન્ડ્યુરેશન, I4 નોટ ઇન્ડ્યુરેશન, ઓકે. I4 આઇસોલેશન ઓફ બેક્ટેરિયા ફ્રોમ ધ wound, ઓકે. પછી એડિશનલ ટ્રીટમેન્ટ સિરસ કીધું, ઇરિધિમા, પુરુલેન્ટ, સેપરેશન ઓફ ધ ડીપ ટિશ્યુ, આઇસોલેશન ઓફ બેક્ટેરિયા ફ્રોમ ધ wound, અને સ્ટેજ impatient prolonged over 14 days. Patient complaining long standing pitting edema into the lung. What is the most common cause, most probable cause? So long standing pitting edema, that is due to the lymphedema, okay. Lymphedema most probable cause for the long standing non pitting edema in the limbs, okay. પછી આ દેખાય માથામાં, that is presented with tortuous swelling over the left side of the scalp and face, image below, okay. Swelling was pulsatile, this is cricoid aneurysm, okay. This is cricoid aneurysm, tortuous pulsatile swelling over the scalp, cricoid aneurysm, okay. What does the barium swallow, આમાં શું દેખાય? આવી રીતે જોઈએ, this is pouch દેખાય, this is pharyngeal pouch, okay. This is pharyngeal pouch. Given barium swallow outpouching from the posterior wall of the pharynx, Denker's diverticulum જ કહેવાય, pharyngeal pouch, ZK, pharyngeal pouch. True statement about the intermittent claudication, okay. Intermittent most commonly है ना કાફમાં થાય, that is true, okay. રેસ્ટમાં ના થાય, most commonly at the calf muscle, that is always true, okay. Intermittent claudication is the most commonly found in the calf muscle because of the involvement of the superficial femoral artery in the chronic vascular occlusive disease, okay. Which of the following is not prior to primary survey? CT તો ના કરીએ, તો એટલી ખબર હે પ્રાઇમરીમાં, તો એ જે ટેકિંગ CT ના કરીએ, મેજર BP, okay. Removing clots, checking airway patency, yes, that is. હવે એબ્ડોમિનલ એરોટિક એન્યુરિઝમ જોયું, મેઝરિંગ 40 mm in diameter, what is the true? તો 40 એ તો ના કરી, સર્જરી ક્યારે કરશું? 55 જેટલું થાય, more than 55, we will do a surgery, okay. More than 55,
Okay, that was true. Okay, more than 5.5 centimeter in male. Okay, okay, more than 55 mm છે. ઓકે 55 mm હતું આ સેન્ટીમીટર હતા 55 mm અને મોર દેન 5 સેન્ટીમીટર મેલ, મોર દેન 5 સેન્ટીમીટર ફિમેલ. તો ફિમેલ કે તો આ એક્સપાન્શન ઓફ 1 સેન્ટીમીટર 1 year, પેઇનફુલ ટેન્ડર, થ્રોમ્બોઝ એન્યુરિઝમ. Next, which of the following is the Miami criteria for the intraoperative parathyroid hormone measurement? Okay, તો કેટલું? That is quarter fall in 10 minutes. Okay, less than a half. Okay, which of the following is Miami criteria? Okay, the quarter fall. Okay, quarter fall in 10 minutes is the criteria છે. Drop in level of less than half mean maximum value at the 10 minutes post recess Miami criteria. Half નથી but quarter fall in 10 minutes કીધું. quarter કીધું, less than half maximum value corresponding the extent resection primary upper intraoperative Miami more than 50% decline at pitch including parathyroid gland compared to highest baseline value. ક્યોર ક્યારે કે જ્યારે મોર દેન 50% ડિક્લાઇન થઈ જાય ને 10 મિનિટમાં then we can call ક્યોર. પણ આમાં શું પૂછ્યું છે? ક્રાઇટેરિયા ઇન્ટ્રાઓપરેટિવ મેઝરમેન્ટ લેસ દેન હાફ, ડ્રોપ લેવલ ઓફ પીટીએસ લેસ દેન હાફ મેક્સિમમ વેલ્યુ 10 મિનિટ્સ. જોવું પડશે, ચેક કરશે. ઓકે, ત્યાં જોઈએ. 50-year-old boy undergo bilateral adrenalectomy for pheochromocytoma. Okay. પછી શું થયું? થર્ડ પોસ્ટરેટિવ ડે બોય ફીલ્સ લેથાર્જિક ટાયર્ડ, બીપી 80-60 and there is no sign of bleed. What could be the cause of this? તો ગમે ત્યારે એડ્રીનલેક્ટોમી હોય, ફિયોક્રોમોસાઇટોમા એન્ડ થર્ડ પોસ્ટ ઓપરેટિવ દે તો વી કેન થિંક અબાઉટ એડિશન ક્રાઇસિસ. ઓકે, એડિસોનિયન ક્રાઇસિસ, હાઇપોટેન્શન, ઓકે, વિથ નો પ્રેઝન્સ ઓફ બ્લીડિંગ એન્ડ બાયલેટરલ એડ્રેક્ટોમી સજેસ્ટિવ ઓફ એડિશન્સ ક્રાઇસિસ. ઓકે, સડન ઇન્સફિશિયન્સી ઓફ ધ એડ્રિનલ હોર્મોન. કારણ કે એડ્રીનલેક્ટોમી કરાવી તો એડિસોનિયન ક્રાઇસિસ, હાઇપોટેન્શન થઈ જાય. ઓકે, નેક્સ્ટ શું છે? વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ નોટ કમ્પોનન્ટ ઓફ થોરેકોસ્કોર? થોરેકોસ્કોર છે, ઓકે, અસેસ ધ રિસ્ક ઓફ ઓપરેટિવ મોર્ટાલિટી એન્ડ પેશન્ટ અંડરગો થોરેસિક સર્જરી. એની અંદર 9 સ્કોર છે. ઓકે, તો એજ છે, સેક્સ છે, ઓકે, અમેરિકન સોસાયટી ઓફ એનેસ્થેટિક સ્કોર એએસએ છે, પરફોર્મન્સ ટેસ્ટ ડિસ્નિયા સ્કોર છે, પ્રાયોરિટી ઓફ સર્જરી, એક્સટેન્ટ ઓફ સર્જરી, પ્રાયોરિટી એક્સટેન્ટ, મેલિગ્નન્ટ ડાયગ્નોસિસ અને કમ્પોઝિટ કોમોર્બિડિટી. ઓકે, તો શું છે? જો પરફોર્મન્સ સ્ટેટસ એસે ગ્રેડિંગ હતું, પ્રાયોરિટી ઓફ સર્જરી હતું, પણ કોમ્પ્લિકેશન ઓફ સર્જરી ઇઝ નોટ ઇન ધેર. ઓકે, તો શું છે? એજ છે, સેક્સ, અમેરિકન સોસાયટી એનેસ્થેલોજી સ્કોર છે, પરફોર્મન્સ સ્ટેટસ ડિસ્નિયા સ્કોર, ઓકે, પછી એક્સટેન્ટ ઓફ સર્જરી, મેલિગ્નન્ટ ડાયગ્નોસિસ છે અને કમ્પોઝિટ કોમોર્બિડિટી સ્કોર છે. કમ્પોઝિટ કોમોર્બિડિટી યાદ રાખજો, એ પણ એ મેલિગ્નન્ટ ડાયગ્નોસિસ એક્સટેન્ટ પણ શું નથી? દેટ ઇઝ કોમ્પ્લિકેશન ઓફ સર્જરી નથી. ઓકે, અથવા આની જગ્યાએ કદાચ ડ્યુરેશન ઓફ સર્જરી પૂછે તો એ બી નથી. ઓકે, તો પ્રાયોરિટી એ એક્સટેન્ટ છે, મેલિગ્નન્ટ ડાયગ્નોસિસ, કમ્પોઝિટ કોમોર્બિડિટી. મિડલ એજ મેન હતું, ઇમરજન્સી આવ્યો, અપર એબડોમિનલ વોલ આફ્ટર હેવી મીલ લીધી, એબડોમિનલ પેન થઈ ગયું. ઓકે, જોયું તો વાઇડનિંગ ઓફ ધ મીડિયસ્ટિનમ, યસ વી ગોટ ધીસ, વાઇડનિંગ ઓફ મીડિયસ્ટિનમ, મીડિયસ્ટિનમ જોયું. વોટ ઇઝ ધ પ્રોબેબલ ડાયગ્નોસિસ? ઓકે, તો આ શું છે? દેટ ઇઝ એરોટિક ડાયસિશન જેવું લાગે પણ સ્પોન્ટેનિયસ પરફોરેશન ધ ઇસોફેગસ. ઓકે, પરફોરેશન થઈ ગયું, સ્પોન્ટેનિયસ પરફોરેશન, બોર્ડ લાઇક રિજિડિટી, ઇરેક્ટ પેઇન, ગેસ અંડર ધ ડાયફ્રામ. ઓકે, ગેસ અંડર ધ ડાયફ્રામ, ફોરેન બોડી રપ્ચર થઈ ગયું હોય. ઓકે, રપ્ચર વિચારવાનું, પરફોરેશન. ઓકે, સ્પોન્ટેનિયસ પરફોરેશન ઓફ ધ ઇસોફેગસ. ઓકે, એકલેઝિયા કાર્ડિયા તો હાઈ રિઝોલ્યુશન એનોમેટ્રી કરાઈ, મેસિવ સ્પોન્ટેનિયસ હાઈ પ્રેશર કોન્ટ્રાક્શન ઓફ ધ ડિસ્ટલ ઇસોફેગસ. ઓકે, તો શું છે? મેસિવ સાયમલ્ટેનિયસ હાઈ પ્રેશર કોન્ટ્રાક્શન ઓફ ધ ડિસ્ટલ ઇસોફેગસ અકોર્ડિંગ ટુ ધ ચિકાગો ક્લાસિફિકેશન. વિચ ટાઈપ ઓફ એકલેઝિયા? મેસિવ સાયમલ્ટેનિયસ હાઈ પ્રેશર કોન્ટ્રાક્શન ઓફ ધ ડિસ્ટલ ઇસોફેગસ. તો ધીસ ઇઝ ટાઈપ 3. ઓકે, ટાઈપ 3માં કેવું હોય? સાયમલ્ટેનિયસ હશે, હાઈ પ્રેશર કોન્ટ્રાક્શન ઓફ ધ ડિસ્ટલ ઇસોફેગસ. હાઈ પ્રેશર કોન્ટ્રાક્શન હોય ડિસ્ટલ ઇસોફેગસમાં, દેટ ઇઝ type 3 eclasia. Okay, spontaneous high pressure contraction. Okay, identify the investigation and the depicted in the image below. Okay, તો આ શું છે? There is we are doing retrograde urethrogram. Okay, retrograde cystourethrogram. Okay, cystourethrogram है while penile with penile urethral stricture. penile માં urethral stricture થઈ ગયો. Okay, here penile માં urethral stricture है. This is penile, bulbar. પછી શું હોય? મેમ્બ્રેનસ અને પ્રોસ્ટેટિક. તો મેમ્બ્રેનસ ઉપર છે અને નીચે સ્પિનાઇલ જ છે, પિનાઇલ. ઓકે,
According to the TNM, a patient with lung cancer of size 2.5, okay, size કેટલી है 2.5 સેન્ટીમીટર કેવું, તો that is T1C, okay, T1C, patient with lung carcinoma size 2.5 centimeter is stage T1C, okay, T1C is 2.5 centimeter, તો કાંઈ આપેલું છે, યસ. તો રિનલનું છે આમાં લંગનું TNM સ્ટેજિંગ ઓફ ધ લંગ કેન્સર સાઇઝ 2.5 T1C, યાદ રાખવું પડશે કે 2.5 સેન્ટીમીટર હોય T1C, 2.5 centimeter, yes. Treatment of choice to the renal cell cancer less than 4 centimeter size, okay, less than 4 centimeter હોય ને તો we will do a partial nectomy. પણ ગાઈડલાઇન શું કહે છે, ગાઈડલાઇન કે સ્ટેજ 1 ટ્યુમર લેસ દેન 7 સેન્ટીમીટર હોય એનો મતલબ પાર્શિયલ નેફ્રોક્ટોમી કન્ફાઇન ટુ કિડની, મોર દેન 7 હોય તો રેડિકલ નેફ્રેક્ટોમી, ઓકે. અને સ્ટેજ 3 હોય દેટ ઇઝ એક્સટેન્ડ ઇન્ટુ મેજર વેઇન ઓર એડ્રિનલ ગ્લેન્ડ ઓર ગેરોટાસ ફેશિયા હોય તો રેડિકલ નેફ્રેક્ટોમી કરશું, ઓકે. તો રેડિકલ એટલે સ્ટેજ 2-3 માં રેડિકલ, અને સ્ટેજ 4 આવે તો ડી બલ્કિંગ કરશું, બિયોન્ડ જેરોટા જતું રહે તો ડી બલ્કિંગ સર્જરી, એમ્ટોર ઇન્હિબિટર આપશું, ઇવોરિલિમસ ને એ બધા, ટાયરોસિન કાઇનેઝ ઇનિબિટર આપશું, સુનિટિનિબ, સોરાફિનિબ, ઓકે. આ બધા થયા. પછી પાર્શિયલ નેફ્રેક્ટોમી જ કરશો, ઓકે. ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ ટ્યુમર લેસ દેન 4 સેન્ટીમીટર, આરસીસીનું મેનેજમેન્ટ એ છે. બ્રોટ ટુ ધ 38-year-old ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવ્યું આફ્ટર સફરિંગ અ સ્ટેપ ઇન્જરી ઓવર ધ લોઅર ચેસ્ટ, બ્રેડિકાર્ડિયા, હાઇપોટેન્શન વિચ ડીડ નોટ ઇમ્પ્રૂવ ઓન ધ IV ફ્લુઇડ, ચેસ્ટ રેડિયોગ્રાફી, ક્લિયર લંગ ફ્લુઇડ, વોટ ઇઝ ધ નેક્સ્ટ બેસ્ટ, ઓકે. તો નેક્સ્ટ બેસ્ટ કયું હશે, દેટ ઇઝ ઈ ફાસ્ટ, ઓકે. ઈ ફાસ્ટ કરશું કારણ કે ગિવન ક્લિયર શું છે, સ્ટેપ ઇન્જરી, હાઇપોટેન્શન, નોટ રિસ્પોન્ડ ટુ IV ફ્લુઇડ, ઇન્ડિકેટ persistent hypotension due to ongoing hemorrhage, હેમરેજ ચાલુ છે, persistent hypotension है. નેક્સ્ટ ઇઝ ધ પરફોર્મ ઇન ઈ ફાસ્ટ, ઈ ફાસ્ટ ઇઝ પરફોર્મ, ઈ ફાસ્ટ કરશું આપણે, ઓકે. ઓકે. પછી નીટ પીજી નેક્સ્ટ 2021, ઓકે. પેશન્ટ અંડર સર્જરી ફોર બ્રેસ્ટ કાર્સિનોમા, પેઇનલેસ સ્વેલિંગ ઇન્વોલ્વિંગ ધ આર્મ, વોટ ઇઝ ધ more like diagnosis, there is lymphedema, this is lymphedema, okay, this is lymphedema, okay. Which of the following statement true regarding the condition given below, okay. What